સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું બાજરીના લોટના લાડુ। આજે આપણે ફ્રેન્ડ્સ બનાવવાના છીએ બાજરીના લોટના લાડુ, જે વિન્ટર સ્પેશિયલ પણ છે। ખાવામાં ખૂબ જ પૌષ્ટિક છે, કારણ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ઘઉં કરતાં બાજરી ખાવી ખૂબ જ સારી, અને વળી પાછી તાસીરમાં ગરમ હોવાથી શિયાળામાં તો ખૂબ જ સારા। નાના બાળકોને પણ આપી શકાય તેવા ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી આપણે બનાવવાના છીએ આજે બાજરીના લોટના લાડુ। તો અહીંયા આપણે બાજરીના લોટના લાડુ બનાવવા માટે સામગ્રીમાં લીધું છે દેશી ઘી। અહીંયા મેં એક જ વાટકીનું માપ સેટ કરી લીધું છે, જેથી કરીને તમે પરફેક્ટ માપ સાથે આ જ રીતે બનાવી શકો। 1 વાટકી દેશી ઘી સામે 1 વાટકી દેશી ગોળ છે, બને ત્યાં સુધી દેશી ગોળ જ લેવો। અને સિવાય શિયાળાની કોઈ પણ સ્વીટ બનાવતી વખતે હું એવો જ આગ્રહ રાખીશ ફ્રેન્ડ્સ કે ખાંડ કરતાં તમે દેશી ગોળનો ઉપયોગ વધારે કરો, જેથી કરીને હેલ્થ વાઇઝ ખૂબ જ સારું। અને અહીંયા બાજરીનો ઝીણો લોટ, જે આપણે રોટલા બાજરીના બનાવતા હોય તે જ લોટનો ઉપયોગ કરીશું। એની સામે અહીંયા આપણે ટોપરાનું ખમણ લીધું છે 2 ટેબલ સ્પૂન। આખો વાટકો લઈને તેનું મેં ખમણ બનાવી લીધું છે। 1 ટેબલ સ્પૂન મગજતરીના બી, બાવળિયો ગુંદર 2 ટેબલ સ્પૂન, 2 ટેબલ સ્પૂન બદામ, કાજુના કટકા 2 ટેબલ સ્પૂન અને ½ ટેબલ સ્પૂન આપણે ખસખસ લીધા છે। તો ચાલો જોઈ લઈએ તેને કેવી રીતે બનાવવા। એક પેન લઈ અને આપણે બધું જ રોસ્ટ કરી લેવાનું છે। બદામને રોસ્ટ થતાં થોડીક વાર લાગે એટલે આપણે બદામને પહેલાં લઈ લીધી છે। બદામ થોડી થવા આવશે ત્યારે આપણે કાજુ પણ લઈ લેશું। એકદમ સરસ ડ્રાયફ્રૂટ બધું જ રોસ્ટ થઈ જાય એટલે ખાવામાં ટેસ્ટી રહે અને લાંબા સમય સુધી આપણા લાડુ બગડતા પણ નથી। આને 20થી 25 દિવસ બહાર રાખી અને તમે એન્જોય કરી શકો છો। ક્યાંય ટ્રાવેલિંગમાં જવું હોય તો પણ તમે આ બાજરીના લાડુ લઈ જઈ શકો છો। તેમાં આપણે લઈ લેશું કાજુ, મગજતરીના બી લઈ લેશું। મગજતરીના બી ફૂટવા માંડે એટલે સમજી લેવાનું કે એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે। તેમાં જ આપણે લઈ લેવાના છીએ સૂકું નાળિયેર અને ખસખસ। ફ્લેમને બંધ કરી દેશું, તેમાં ગરમમાં જ બધું એકદમ સરસ થઈ જશે। સૂકા ટોપરાની ચિપ્સ કરીને પણ તમે લઈ જઈ શકો છો। અહીંયા આપણું એકદમ સરસ બધું જ રોસ્ટ થઈ ગયું છે। તે ઠંડુ થાય એટલે આપણે દરદરું પીસી લેવાનું છે, પણ ત્યાં સુધીમાં આપણે ગુંદરને તળી લઈએ। આને એક પ્લેટમાં લઈ લઈએ અને ગુંદરને તળી લઈએ। અહીંયા આપણે 2 થી 3 ટેબલ સ્પૂન ઘી લઈ અને ગુંદરને તળી લેશું। અહીંયા આપણું ઘી ગરમ થઈ જાય એટલે થોડો ગુંદર લેતા જાશું અને તળતા જાશું। અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ગુંદર એકદમ સરસ તળાઈ ગયો છે। લઈ લેશું અને આ જ રીતે આપણે બધો જ ગુંદર તળી લેવાનો છે। એકદમ સરસ ખીલી જાય તેવો ગુંદર આપણો તૈયાર છે, પણ કાચો ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો એકદમ દાંતમાં ચોટશે। બળી પણ ના જાય અને કાચો પણ ના રહે તેનું ધ્યાન રાખવાનું। અહીંયા આપણે છેલ્લે બધો જ લઈ લેશું। અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણે ગુંદર તળી લીધો છે। તે જ પેનમાં આપણે લઈ લેવાના છીએ બાજરીનો લોટ। થોડુંક ઘી આપણે લઈ લેશું, જરૂર પડશે તો થોડુંક ઘી આપણે હજી પણ આમાં વધારે લેશું, પણ એકદમ વધારે જેમ શીરો બનાવતા હોય તેટલું ઘી આમાં આપણે નથી લેવાનું। થોડુંક પહેલાં ઠંડુ હોય ત્યાં સુધી આપણને ડ્રાય લાગશે, પણ જેમ જેમ ગરમ થશે તેમ એકદમ મિક્સર ઢીલું થતું જશે। અહીંયા આપણે થોડુંક ઘી લેશું અને વધેલું ઘી પાછળથી આપણે ગરમ કરી અને લાડુ બનાવવામાં ઉપયોગમાં લેશું। ફ્લેમને એકદમ મીડિયમ રાખી અને ધીમે ધીમે શેકતા જાશું। લોટ એકદમ કાચો ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે બાજરીનો લોટ બ્રાઉન જ હોય એટલે તેને જોવો ખૂબ જ જરૂરી છે। એકદમ થોડોક ડાર્ક બ્રાઉન પણ થઈ જશે અને શેકાશે એટલે એની સ્મેલ પણ ખૂબ જ સરસ આવશે। એટલે સમજી લેવાનું
કે આપણો લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. ધીમી ફ્લેમે આપણે ચલાવતા જાશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે આપણા લોટનો અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ લોટને આપણે બીજા એક વાસણમાં ટ્રાન્સફર કરી લેશું અને આમાં જ આપણે ગોળ ગરમ થવા રાખી દઈએ. અહીંયા આપણે તે જ પેનમાં 2 ટેબલ સ્પૂન ઘી લઈ અને ગોળને એકદમ સરસ મેલ્ટ કરી લેશું. ગોળનું પ્રમાણ વધારે રાખવાનું કારણ એ છે કે આપણે સામે લોટ તો થોડો છે, પણ લોટની સામે જ આપણે એટલા ડ્રાય ફ્રૂટ્સ પણ આવશે અને ગુંદર પણ આવશે, એટલે એકદમ સરસ બાઇડિંગ થઈ જાય. અને લડ્ડુ છે ભાઈ થોડોક તો મીઠો લાગવો જ જોઈએ, એટલે એકદમ સરસ પરફેક્ટ એવો આપણો લાડુ તૈયાર થશે. ગોળની કોઈ ચાસણી આવવા નહીં દઈએ અને એકદમ સરસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ગોળને થવા દેશું. અને ત્યાં સુધીમાં આપણે શું કરશું, આ ગુંદરને એક વાટકીથી આમ થોડો ક્રશ કરી લેશું સાઈડમાં, એટલે એકદમ ક્રન્ચી એવો ટેસ્ટ આવશે. આને આપણે મિક્સર જારમાં નથી કરવાના, પણ વાટકીની મદદથી થોડો ક્રશ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. અને અહીંયા આપણે ડ્રાય ફ્રૂટ્સનો પણ એકદમ સરસ દરદરો ભૂકો કરી લીધો છે. તો એક બાઉલ લઈને તેમાં આપણે બધું જ મિક્સ કરી દઈએ, ફ્લેમને બંધ કરી દઈએ. અહીંયા આપણે બાઉલમાં બાજરીનો લોટ લઈ લીધો છે, તેમાં જ આપણે લઈ લેશું તળેલો ગુંદર, રોસ્ટ કરીને ક્રશ કરેલા ડ્રાય ફ્રૂટ્સ, મેલ્ટ કરેલો ગોળ લઈ લેશું. જરૂર લાગે તો આપણે સાઈડમાં 2 થી 3 ટેબલ સ્પૂન ગરમ કરેલું ઘી રાખવાનું છે. જો બાઇડિંગમાં જરૂર લાગશે તો લેશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું. ગોળને અત્યારે એકદમ ગરમ છે, એટલે આપણે હાથ વડે મિક્સ કરશું નહીં, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મને લાગે છે કે હવે આપણે ઘીની બિલકુલ જરૂર નહીં પડે. ઠંડુ થાય એટલે આપણે હાથથી જ મિક્સ કરી દેશું, જેથી કરીને ગોળ પરફેક્ટ મિક્સ થઈ જાય. નકર ક્યાંક વધારે ગોળ આવે, ક્યાંક ઓછો ગોળ આવે તો લાડુ સરખા ના બને. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 1 વાટકી ઘીમાંથી મારે પોણી વાટકી ઘીની જરૂર પડી છે, કારણ કે અહીંયા આપણે બાઇડિંગ માટે પણ એકદમ સરસ પરફેક્ટ મિશ્રણ આપણું તૈયાર છે. એટલે આપણે એકદમ સરસ હાથની મદદથી જ મિક્સ કરી દેશું અને થોડા ગરમ હશે ત્યાં જ આપણે લાડુ મસ્ત વાળી લેશું. એકદમ સરસ આપણું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. લાડુ બનાવી લઈએ. અહીંયા આપણે ગરમ હોય ત્યાં જ લાડુ વાળી લેવાના છે. નાના મોટા લાડુ તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. અહીંયા આપણે બહુ નાના પણ નહીં અને મોટા પણ નહીં તેવા લાડુ બનાવવાના છીએ. આ જ રીતના ફ્રેન્ડ્સ આપણે બધા જ લાડુને બનાવી લઈએ. અહીંયા આપણે આ જ રીતે બધા જ લાડુ વાળી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો ખૂબ જ હેલ્ધી ટેસ્ટી એવા આપણા વિન્ટર સ્પેશિયલ બાજરીના લાડુ ખૂબ જ સરસ તૈયાર છે. તમે પણ આ રીતે ચોક્કસ લાડુ બનાવો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો લાઈક ચોક્કસ કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.